સમજુ બકરીઓ. એક નાનું ગામ હતું. ગામ પાસે એક નદી હતી. નદી ખૂબ જ ઊંડી અને સાંકડી હતી. ચોમાસામાં એ નદીમાં ઘણું પાણી આવતું. સામે કાંઠે જવા માટે લાકડાનો એક પુલ હતો. પુલ ખૂબ સાંકડો હતો. પુલને કઠેડો પણ ન હતો, તેથી તેના પરથી ખૂબ જ સાચવીને જવું પડતું. એકવાર બપોરનો સમય હતો. પુલ પર ખાસ આવજા થતી નહોતી. તેવામાં પુલના સામસામા છેડેથી બે કૂતરા આવ્યા. પુલ સાંકડો હતો, તેથી બંને એક સાથે પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ નહોતી. બંને એકબીજા સામે ગુરક્યા કરવા લાગ્યા, સામસામે ભસવા લાગ્યા. વાત આગળ વધી. બંને એકબીજા સાથે ઝઘડવા લાગ્યા અને આમ કરતા બંને પુલ ઉપરથી લપસી પડ્યા અને અંતે નદીના ઊંડા પાણીમાં પડ્યા અને તણાઈ ગયા. થોડો સમય ગયો અને એ જ પુલ ઉપર બે બકરીઓ સામ સામેથી આવી. પુલની અધવચ્ચે બંને ભેગી થઈ. બંને બકરીઓ સમજુ હતી, તેથી તેઓ કૂતરાની જેમ ઝઘડી નહીં. પહેલા એક બકરી નીચે નમીને બેસી અને બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ. તે જેવી પસાર થઈ કે બેઠેલી બકરી ઊભી થઈ. આમ બંને બકરીઓ પોતપોતાના રસ્તે ચાલતી થઈ. જોયું ને બાળ મિત્રો, બકરીઓ કેવી સમજદાર હતી. સમજુ બકરીઓ.